नमस्कार विद्यार्थी मित्रों, 905 ऑब्जेक्ट ओरिएंटेड एनालिसिस एंड डिजाइन विथ UML में आपनु स्वागत छे। तो विद्यार्थी मित्रों, लास्ट टाइम आपने वेब इंजीनियरिंग टीम प्लेयर ऑफ वेब इंजीनियरिंग बिहेवियर मॉडल ऑफ ऑब्जेक्ट बिहेवियर मॉडल एंड ऑब्जेक्ट ओरिएंटेड एनालिसिस की बात करी। तो भाई ऑब्जेक्ट ओरिएंटेड एनालिसिस ये कोने कही सकते? तो शॉर्ट में तुमने इंट्रोडक्शन आप दू, आप जो लास्ट टाइम स्टडी करी थी के ऑब्जेक्ट ओरिएंटेड एनालिसिस एक एवा टाइप्स नी मॉडलिंग टेक्निक्स छे जे सिस्टम नी रिक्वायरमेंट प्रमाणे फंक्शनलाइज एनालाइज करीए छे। फंक्शनल एनालाइज कही छे, फंक्शन एनालाइज करीए छे, जेने आपणे ऑब्जेक्ट ओरिएंटेड एनालिसिस कही सके। जेमा सम टाइप्स नी टेक्निक्स जे एनालिसिस मां यूज थाय छे एनी आपणे स्टडी करी, के जेमा एडहॉक एनालिसिस, नाउन लिस्ट एनालिसिस, यूज केस एनालिसिस आनी चर्चा आपणे करी। के भाई एडहॉक एनालिसिस कोने कही सके? तो के एडहॉक एनालिसिस मां आपणे ए जोयुं हतुं के एनालिस डिफिकल्ट टास्क टू अ प्रॉब्लम, जेमा सिंपल प्रॉब्लम ऑब्जेक्ट मेथड बिहेवियर ऑब्वियस, इम्प्लीमेंटिंग कोलोबरेशन सिस्टम एनालिसिस लाइक, आ बधु एडहॉक एनालिसिस नी वात करी। एना पछी आपणे नाउन लिस्ट एनालिसिस नी वात करी के आइडेंटिफाई वर्ब्स एडजेस्टिव एंड नाउन्स, एटले के ऑब्जेक्ट मेथड अने ऑब्जेक्ट वेरिएशंस एक एवा टाइप्स डॉक्यूमेंट्स रिक्वायरमेंट प्रमाण डॉक्यूमेंट्स क्रिएट करे छे, जेमा केवा टाइप्स ना ऑब्जेक्ट क्यूज मेथड ए अलग अलग ऑब्जेक्ट वच्चे केलू केवू ऑब्जेक्ट वेरिएशंस यूज थाय। आ बधी स्टडी आपणे लास्ट टाइम करी थी। एना पछी आपणे यूज केस नी वात करी के रिक्वायरमेंट, स्टार्टिंग रिक्वायरमेंट, नॉर्मल फ्लो शू होवो जोईए, एरर एक्सेप्शन हेन्डलिंग केवी रीते एनालाइज करो। एना पछी आपणे ऑब्जेक्ट बिहेवियर मॉडल्सनी वात करी के एक स्टेटिक एलिमेंट्स ऑब्जेक्ट ओरिएंटेड एनालिसिस ए ऑब्जेक्ट रिलेशनशिप मॉडल केवी रीते रिप्रेजेंट करे छे अने ट्रांसमिट डायनेमिक बिहेवियर मॉडल्स कई रीते बनावे छे, एनी इवेंट स्पेसिफिक टाइम्स कई रीते एक्जिक्यूट थे, आ बधी आपणे लास्टमां स्टडी करी। एना पछी आपणे वेब एंजीनियरिंग अने टीम प्लेयर ऑफ वेब एंजीनियरिंग नी वात करी के जेमा साउंड ऑफ साइंटिफिक एंजीनियरिंग एंड मैनेजमेंट प्रिंसिपल्स एस्टाब्लिश करीने सिस्टम केवी रीते सक्सेसफुल डेवलपमेंट डेप्लॉयमेंट अने मेंटेनेंस थाय छे, हाई क्वॉलिटी बेस सिस्टम एप्लिकेशन्स बने छे, जेने वेब एंजीनियरिंग आपणे कहेता। एमां आ वेब एंजीनियरिंगमां कंटेनेंट डेवलपर शुं काम करे छे एनी वात करी, वेब पब्लिशर, वेब एंजीनियर, सपोर्ट स्पेशलिस्ट, एडमिनिस्ट्रेटर, आ बधानी आपणे डीपमां स्टडी करी छे, बराबर। एना पछी आजे आपणे स्टार्ट करीए आर्किटेक्चरल डिजाइन। आर्किटेक्चरल डिजाइन, आर्किटेक्चरल डिजाइन शू छे? तो मानी लो के आपणे एक वात करीए के भाई सिस्टम बनावीए छे आपणे, तो ए सिस्टम बनावा माटे सिस्टम केवी होवी जोईए,
એ સિસ્ટમમાં કેવા ટાઈપ્સના ફંક્શનલ હોવા જોઈએ, એ સિસ્ટમ કેવી રિક્વાયરમેન્ટ પ્રમાણે બનશે, એ સિસ્ટમ કેવા ટાઈપ્સની ફેસિલિટી આપશે, એના માટેનું આપણે એક સિસ્ટમ સ્ટ્રક્ચર આર્કિટેક્ટ કરીએ છીએ કે ભાઈ આ સિસ્ટમ આ ટાઈપનું સ્ટ્રક્ચર, આ સિસ્ટમ છે તો આ ટાઈપનું સ્ટ્રક્ચર, આ સિસ્ટમ છે તો આ ટાઈપનું સ્ટ્રક્ચર આપે છે. તો એને શું કહી શકાય? આર્કિટેક્ટ કહી શકે પ્લાનિંગ. રિક્વાયરમેન્ટ પ્રમાણે પ્લાનિંગ કઈ રીતે કર, એનું સ્ટ્રક્ચર કઈ રીતે બનાવ, કેવા ટાઈપ્સની ઇન્ફોર્મેશન આવશે તો કેવા ટાઈપ્સનું સ્ટ્રક્ચર રિપ્રેઝન્ટ થશે, આ બધું આપણે આર્કિટેક્ચર ડિઝાઇન્સમાં જોવાનું જ છે. તો સ્ટાર્ટ કરીએ કે આર્કિટેક્ટ ડિઝાઇન છે શું. તો પહેલાં એની એક ડેફિનેશન્સની વાત કરીએ કે આર્કિટેક્ચર ડિઝાઇન ફોર અ વેબ બેઝ સિસ્ટમ એન્ડ એપ્લિકેશન્સ ફોકસ્ડ ઓન ધ ડેફિનેશન્સ ઓફ ઓવરઓલ હાઇપર મીડિયા સ્ટ્રક્ચર ઓફ ધ વેબ એપ્લિકેશન્સ એન્ડ ધ એપ્લિકેશન્સ ઓફ ડિઝાઇન પેટર્ન એન્ડ કન્સ્ટ્રક્ટિવ ટેમ્પલેટ ટુ પોપ્યુલેટ ધ સ્ટ્રક્ચર. આનો મતલબ શું? કે આર્કિટેક્ચર ડિઝાઇન જે છે એ વેબ બેઝ સિસ્ટમ અથવા એપ્લિકેશન્સ પર માટે આપણે બનાવીએ તો એનું ફોકસ ક્યાં હોય જનરલી? તો કે ભાઈ જેવી ડેફિનેશન્સ એવું એનું સ્ટ્રક્ચર. લાઈક એઝ આપણે હોસ્પિટલ મેનેજમેન્ટની વાત કરીએ તો હોસ્પિટલ મેનેજમેન્ટ તો એના અકોર્ડિંગ સ્ટ્રક્ચર રીતે, હોટલ મેનેજમેન્ટ તો એના અકોર્ડિંગ સ્ટ્રક્ચર્સ, એ એપ્લિકેશન્સ પ્રમાણે સ્ટ્રક્ચર બને. એવા જે બે એપ્લિકેશન સ્ટ્રક્ચર છે તો કે એનું ટેમ્પલેટ કેવી રીતે બનશે, એ ડિઝાઇન્સ પેટર્ન કઈ રીતે રિપ્રેઝન્ટ થશે, અને એ રિપ્રેઝન્ટ કરવા માટેનું સ્ટ્રક્ચર જે તૈયાર કરીએ છીએ એને આપણે આર્કિટેક્ચરલ ડિઝાઇન કહી શકીએ. શું કહી શકીએ? આર્કિટેક્ચરલ ડિઝાઇન. કે કોઈ વેબ એપ્લિકેશન્સ બનાવવા માટે એની ડેફિનેશન્સ અકોર્ડિંગ જે કન્સ્ટ્રક્ટિવ ટેમ્પલેટ અથવા ડિઝાઇન પેટર્ન માટે જે સ્ટ્રક્ચર બનાવીએ છીએ એવા સ્ટ્રક્ચરને આર્કિટેક્ચરલ ડિઝાઇન કહી શકાય. શું કહી શકાય? આર્કિટેક્ચરલ ડિઝાઇન. ક્લિયર કન્સેપ્ટ? કે ફરી એકવાર કહ્યું કે ડિઝાઇન ફોર અ વેબ બેઝ સિસ્ટમ એન્ડ એપ્લિકેશન્સ ફોકસ ઓન ધ ડેફિનેશન્સ ઓફ ઓવરઓલ હાઇપર મીડિયા સ્ટ્રક્ચર ઓફ ધ વેબ એપ્લિકેશન્સ એન્ડ ધ એપ્લિકેશન્સ ઓફ ડિઝાઇન પેટર્ન એન્ડ કન્સ્ટ્રક્ટિવ ટેમ્પલેટ ટુ પોપ્યુલેટ ધ સ્ટ્રક્ચર, કૌંસમાં લખ્યું છે, એન્ડ એચિવ રીયુઝ. ફરીથી એનો રીયુઝ કરવો હોય તો પણ કરી શકો. માની લો કે ફરીથી કોઈ રિક્વાયરમેન્ટ આવે તો એ રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે સિસ્ટમમાં ફરીથી યુઝ પણ કરી શકો. એવા જે સ્ટ્રક્ચર્સ પોપ્યુલેટેડ સ્ટ્રક્ચર બને છે સિસ્ટમ અકોર્ડિંગ વેબ એપ્લિકેશન્સ માટે, એવા સ્ટ્રક્ચરને આર્કિટેક્ચરલ ડિઝાઇન કહી શકાય. શું કહી શકાય ભાઈ? આર્કિટેક્ચરલ ડિઝાઇન. બરાબર. એટલે કે આર્કિટેક્ચરલ ડિઝાઇન એ કોને કહી શકે? તો કે વેબ એપ્લિકેશન્સની ડેફિનેશન્સ અકોર્ડિંગ જે એપ્લિકેશન્સ પેટર્ન અથવા તમે કન્સ્ટ્રક્ટિવ ટેમ્પલેટ બનાવો છો એ જે રિપ્રેઝેન્ટ કરે છે સ્ટ્રક્ચર, એવા સ્ટ્રક્ચરને આર્કિટેક્ચરલ ડિઝાઇન કહી શકે. આગળ વાત કરીએ એપ્રિલિયર એક્ટિવિટી કોલ કન્ટેન્ટ ડિઝાઇન સિક્સ ડ્રાઈવ ઓવરઓલ સ્ટ્રક્ચર એન્ડ ડિટેલ લેઆઉટ ઓફ ધ ઇન્ફોર્મેશન કન્ટેન્ટ ધેટ બી પ્રેઝન્ટ એઝ અ પાર્ટ ઓફ વેબ એપ્લિકેશન.
શું કહે છે કે આ આર્કિટેક્ચરલ ડિઝાઇન્સ કરવા માટે એના આર્કિટેક્ચરલ 6 સ્ટ્રક્ચર 6 સ્ટ્રક્ચર્સ તમારે આપેલા છે લેઆઉટ એ 6 લેઆઉટ કઈ રીતે આર્કિટેક્ચરલ ડિઝાઇન કરે છે એને તમારે ધ્યાનમાં લેવાનું કે ભાઈ લિનિયર સ્ટ્રક્ચર બનાવવું હોય ત્યારે શું કરવું પડે ગ્રીડ સ્ટ્રક્ચર બનાવો ત્યારે શું કરવું પડે બરાબર દેન હાયરાર્કિકલ સ્ટ્રક્ચરમાં કઈ રીતે કામ કરે છે નેટવર્ક સ્ટ્રક્ચરમાં કઈ રીતે કામ કરે છે ગ્રીડ સ્ટ્રક્ચરમાં કઈ રીતે કામ કરે છે અને લિનિયર સ્ટ્રક્ચરમાં કઈ રીતે એવા જે સ્ટ્રક્ચર્સ જે રિપ્રેઝન્ટ કરે છે ડિઝાઇન્સ કરવા એ પ્રમાણે તમે જો ડિઝાઇન કરો તો એક એપ્લિકેશન્સ ડિઝાઇન તમે પ્રોપર કરી શકો પોપ્યુલેટ ડિઝાઇન્સ કરી શકો તેના માટે લખ્યું છે ધ આર્કિટેક્ચરલ ડિઝાઇન કેન બી ચૂઝ ફ્રોમ ડિફરન્ટ સ્ટ્રક્ચર વેન ડેવલપિંગ ડિઝાઇન ફોર અ ટિપિકલ વેબ એપ્લિકેશન કે આર્કિટેક્ચરલ ડિઝાઇનર એ 4 સ્ટ્રક્ચર્સ પ્રમાણે તમે સિસ્ટમ ડિઝાઇન કરી શકો છો કયા જે 4 સ્ટ્રક્ચર છે તો એમાં પહેલું છે લિનિયર સ્ટ્રક્ચર બીજું છે ગ્રીડ સ્ટ્રક્ચર ત્રીજું છે નેટવર્ક સ્ટ્રક્ચર અને ચોથું છે હાયરાર્કિકલ સ્ટ્રક્ચર 4 સ્ટ્રક્ચર પ્રમાણે બરાબર કઈ કયા 4 સ્ટ્રક્ચર તો ગ્રીડ સ્ટ્રક્ચર લિનિયર સ્ટ્રક્ચર હાયરાર્કિકલ સ્ટ્રક્ચર અને નેટવર્ક સ્ટ્રક્ચર વાત કરીએ આપણે કે ભાઈ લિનિયર સ્ટ્રક્ચર કોને કહી શકે લિનિયર સ્ટ્રક્ચર કોને કહી શકે તો લિનિયર સ્ટ્રક્ચર પ્રિડિક્ટેબલ સિક્વન્સ ઓફ ઇન્ટરેક્શન્સ શું કહે પ્રિડિક્ટેબલ સિક્વન્સ ઓફ ઇન્ટરેક્શન્સ ધીસ ઇઝ નોન એઝ લિનિયર લિનિયર મતલબ એક પછી એક સિક્વન્સ એવા જે પ્રિડિક્ટેબલ મેનરના અંદર જે સ્ટ્રક્ચર ઇન્ટરેક્શન્સ કરે છે એવા સ્ટ્રક્ચરને લિનિયર સ્ટ્રક્ચર કહી શકાય કે ઓલ ઓવર ક્લાસ એન્ડ ઓબ્જેક્ટિવ્સ ઓબ્જેક્ટ વિલ બી ડિઝાઇન બાય ધ સિક્વન્શિયલી દરેકે દરેક ક્લાસ દરેકે દરેક કમ્પોનન્ટ સિક્વન્શિયલી તમે ડિઝાઇન કરો છો લિનિયરમાં લિનિયર મીન્સ મતલબ કે સિક્વન્સ એવા સ્ટ્રક્ચરને લિનિયર સ્ટ્રક્ચર કહી શકાય શું કહી શકાય ભાઈ લિનિયર સ્ટ્રક્ચર કહી શકાય એટલે કહ્યું પ્રિડિક્ટેબલ સિક્વન્સ ઓફ ઇન્ટરેક્શન્સ પ્રિડિક્ટેબલ સિક્વન્સ ઓફ ઇન્ટરેક્શન્સ જેને શું કહી શકાય લિનિયર સ્ટ્રક્ચર તેની ફિગર આપી છે જો આના પછી આ સ્ટ્રક્ચર એના પછી આ સ્ટ્રક્ચર આના પછી આ બે સ્ટ્રક્ચર આ સ્ટ્રક્ચર જેના સ્ટ્રક્ચર આ સ્ટ્રક્ચર આ સ્ટ્રક્ચર એક પછી એક સ્ટ્રક્ચર જે ડિઝાઇન કરો છો સિક્વન્સ એવા સ્ટ્રક્ચરની વાત છે એટલે કે ટ્યુટોરિયલ પ્રેઝન્ટેશન્સ ઇન વિચ પેજ ઓફ ઇન્ફોર્મેશન્સ અલોંગ વિથ રિલેટેડ ગ્રાફિક્સ આર જનરલી પ્રેઝન્ટેડ બાય 1 બાય 1 એક પછી એક દરેકે દરેક ગ્રાફિકલ ઇન્ફોર્મેશન્સ એ તમે એ ઇન્ફોર્મેશન્સ પ્રેઝન્ટ કરો છો કઈ રીતે 1 બાય 1 મેં વાત કરી આગળ કે દરેકે દરેક કમ્પોનન્ટ્સ તમે 1 બાય 1 ડિઝાઇન કરો છો ગ્રાફિકલ ડિઝાઇન મતલબ રિલેટેડ ગ્રાફિક્સ પ્રેઝન્ટિંગ એવા 1 બાય 1 જે ગ્રાફિક્સ રિલેટેડ પેજ ઇન્ફોર્મેશન્સ રિપ્રેઝન્ટ કરો છો એવા સ્ટ્રક્ચર જેને લિનિયર સ્ટ્રક્ચર કહી શકાય કે જે ઇન્ફોર્મેશન્સ જે છે અલગ અલગ કમ્પોનન્ટની જે ઇન્ફોર્મેશન્સ છે એ ઇન્ફોર્મેશન્સ
वन बाय वन तमे डिजाइन करो छो, एवा एने प्रेजेंट करो छो, एवा स्ट्रक्चर ने लीनियर स्ट्रक्चर कही सको। सेकंड वन के प्रोडक्ट अधर एंटी एंट्री सिक्वेंस इन विच स्पेसिफिक इन्फॉर्मेशन मस्ट बी एंटर इन स्पेसिफिक वन। शू के प्रोडक्ट की जे एंट्री सिक्वेंस ये केवी होवी जोईए, ए स्पेसिफिक ऑर्डर्स में होवी जोईए। દરેકે દરેક ઇન્ફોર્મેશન્સનું સ્પષ્ટીકરણ હોવું જોઈએ કે ભાઈ જે ઇન્ફોર્મેશન્સ નાખવાની છે સિસ્ટમમાં એ ઇન્ફોર્મેશન્સ એ પણ ઓર્ડરમાં હોવી જોઈએ, જે ઇન્ફોર્મેશન્સ સિસ્ટમ પાસેથી આપણે લેવાની મેળવવાની છે એ ઇન્ફોર્મેશન્સ પણ ઓર્ડર્સમાં હોવી જોઈએ। એવી દરેકે દરેક ઇન્ફોર્મેશન્સ તમે ઓર્ડરમાં સ્પેસિફિક કરો છો સિક્વન્સ, એ ટાઈપ્સનું જે ડિઝાઇન છે એવા ડિઝાઇનને લિનિયર સ્ટ્રક્ચર કહી શકાય। શું કહી શકાય? લિનિયર સ્ટ્રક્ચર કહી શકાય કે ઇન્ફોર્મેશન્સ કેન બી રિપ્રેઝન્ટેડ ઓન સિક્વન્શિયલ ફોર્મેટ। કેવા ફોર્મેટમાં? સિક્વન્શિયલ ફોર્મેટમાં તમે રિપ્રેઝન્ટ કરો છો, સ્ટ્રક્ચરેટેડ કરો છો ઇન્ફોર્મેશન્સ। એવી ઇન્ફોર્મેશન્સને તમે લિનિયર સ્ટ્રક્ચર કહી શકો। શું કહી શકો? લિનિયર સ્ટ્રક્ચર કહી શકો। આગળ વાત કરીએ ગ્રીડ સ્ટ્રક્ચર। કયું સ્ટ્રક્ચર? ગ્રીડ। ગ્રીડ મતલબ વન ઓર મોર ડેટા અથવા ઇન્ફોર્મેશન્સ રિપ્રેઝન્ટ એટ અ ટાઈમ। એવા જે સ્ટ્રક્ચર છે એને ગ્રીડ સ્ટ્રક્ચર કહી શકાય। એટલે કે એપ્લાઇડ વેર કન્ટેન ઓર્ગેનાઇઝ કેટેગરીલી ઇન ટુ ઓર મોર ડાયમેન્શન, કે કેટેગરી પ્રમાણે એક કરતા વધારે ડાયમેન્શનમાં ઇન્ફોર્મેશન્સ રિપ્રેઝન્ટ થતી હોય એવી ઇન્ફોર્મેશન્સને ગ્રીડ સ્ટ્રક્ચર કહી શકાય। શું કહી શકાય? ગ્રીડ સ્ટ્રક્ચર કહી શકાય। એક એક્ઝામ્પલ આપું એને કે માની લો કે તમે કોઈ તમારી પાસે ચાર પાંચ સિસ્ટમમાં કેટેગરીઝ છે કે ભાઈ ઇલેક્ટ્રોનિક્સ, પ્લાસ્ટિક, આવી ચાર પાંચ કેટેગરી છે, એમાં તમે ઇલેક્ટ્રોનિક્સ સિલેક્ટ કરો તો ઓલ ઓવર ઇલેક્ટ્રોનિક્સ આઇટમ વિલ બી ડિસ્પ્લે એટ એ ટાઈમ। તો દરેકે દરેક અલગ અલગ આઇટમ્સ એના ડાયમેન્શનમાં ક્રિએટ થશે, રિપ્રેઝન્ટ થશે। એવી જે ઇન્ફોર્મેશન્સ જે સ્ટ્રક્ચર રિપ્રેઝન્ટ કરે છે એવા સ્ટ્રક્ચરને ગ્રીડ સ્ટ્રક્ચર કહી શકાય। શું કહી શકાય? ગ્રીડ સ્ટ્રક્ચર। એટલે જ કહ્યું કે એપ્લાઇડ વેર કન્ટેન ઓર્ગેનાઇઝ કેટેગરીલી ઇન ટુ ઓર મોર ડાયમેન્શન, એની કેટેગરી પ્રમાણે એક કરતાં વધારે ડાયમેન્શન્સમાં તમે જે ઇન્ફોર્મેશન્સ કન્ટેન ઓર્ગેનાઇઝ કરો છો, ઇન્ફોર્મેશન્સ ઓર્ગેનાઇઝ કરો છો, એવી ઇન્ફોર્મેશન્સને ગ્રીડ સ્ટ્રક્ચર કહી શકાય। શું કહી શકાય? ગ્રીડ સ્ટ્રક્ચર કહી શકાય। આગળ વાત કરીએ કે ઈ કોમર્સ સાઇટ સેલ્સ ગોલ્ફ ક્લબ હોરિઝોન્ટલ ડાયમેન્શનલ ઓફ ગ્રીડ રિપ્રેઝન્ટેડ ટાઈપ્સ ઓફ ક્લબ, વર્ટિકલ ડાયમેન્શનલ રિપ્રેઝન્ટ ઓફરિંગ પ્રોવાઈડ બાય વર્ઝન ગોલ્ફ ક્લબ મેન્ટેનન્સ। કયા ઇન્ફોર્મેશન્સ જે રિપ્રેઝન્ટ કરો છો ડાયમેન્શન્સ, એ બે રીતે, એક હોરિઝોન્ટલી અને એક વર્ટિકલ। તો હોરિઝોન્ટલી જે ડાયમેન્શન્સ એ કેવા ટાઈપ્સની ગ્રીડ રિપ્રેઝન્ટ કરે છે, કે ટાઈપ ઓફ ક્લબ કેવા ટાઈપમાં છે, કેટલી કેટેગરીમાં છે,
અને જે વર્ટિકલ છે એ દરેકે દરેક આઈટમ્સ એ શું ઓફરિંગ કરે છે, અથવા કેવા ટાઈપ શું મેન્યુફેક્ચરિંગ કરે છે આઈટમ્સ, એ ડિસ્પ્લે કરે છે. પણ આ એ જે ઓર્ગેનાઇઝ કરે છે ઇન્ફોર્મેશન, એવા સ્ટ્રક્ચરને ગ્રીડ સ્ટ્રક્ચર કહી શકાય. શું કહી શકાય? ગ્રીડ સ્ટ્રક્ચર. એટલે કહ્યું કે આર્કિટેક્ચર ઇઝ યુઝફુલ વેન ધ કન્ટેન્ટ ઇઝ રેગ્યુલર. શું કહ્યું? આર્કિટેક્ચર ઇઝ યુઝફુલ વેન કન્ટેન્ટ ઇઝ રેગ્યુલર. રેગ્યુલરી કન્ટેન્ટ તમે યુઝફુલ પણ કરી શકો છો અને આર્કિટેક્ટ પણ કરી શકો. એવા જે સ્ટ્રક્ચર છે જેને આપણે ગ્રીડ સ્ટ્રક્ચર કહી શકો. શું કહી શકે? ગ્રીડ સ્ટ્રક્ચર. બીજી વાત કરીએ હાયરાર્કિકલ સ્ટ્રક્ચર. હાયરાર્કિકલ સ્ટ્રક્ચર કોને કહી શકે? અલાઉઝ ધ રેપિડ નેવિગેશન બટ ઇટ કેન લીડ ઓફ કન્ફ્યુઝન ઓફ યુઝર ફોર યુઝર. જો તમે હાયરાર્કિકલ સ્ટ્રક્ચર યુઝ કરો છો તો ઘણી વાર તમારે નેવિગેશન્સમાં યુઝરને કન્ફ્યુઝન્સ પણ આવી જાય, કન્ફ્યુઝન્સ પણ આવી શકે કે ભાઈ કયા ફોર્મ ઉપર નેવિગેટ. તો એ કન્ફ્યુઝન દૂર કરવા માટે તમે હાયરાર્કિકલ સ્ટ્રક્ચરનો યુઝ કરી શકો. કે ભાઈ એક એક્ઝામ્પલ આપું કે ભાઈ માની લો કોઈ સિસ્ટમ છે તો એ સિસ્ટમ શું ઇન્ફોર્મેશન્સ રિપ્રેઝન્ટ કરે છે, એ ઇન્ફોર્મેશન્સ પછી એનું ઓર્ડર કરવો તો શું કરવું પડે? રજિસ્ટર થવું, લોગિન થવું, ધેન પ્રોડક્ટ પરચેસ કરવી, ધેન પેમેન્ટ કરવું, ધેન તો ધીસ ઇઝ ધ નેવિગેશન ઓફ પર્ટિક્યુલર પ્રોડક્ટ એડ ટુ કાર્ટ. એડ ટુ કાર્ટ કરવા માટેની જે વે છે, નેવિગેશન્સ વે છે, એ પ્રોપર હોવો જોઈએ. બરાબર. તો એવા જે સ્ટ્રક્ચર છે કે સિસ્ટમ જે બનાવી છે એ સિસ્ટમમાં કઈ રીતે કામ કરશે, નેવિગેટ કઈ રીતે કરશે, એક પેજ ઉપરથી બીજા પેજ ઉપર એક પછી એક ઇન્ફોર્મેશન કઈ રીતે મળશે, એવા જે સ્ટ્રક્ચર છે, ધીસ ઇઝ ધ કન્સેપ્ટ ઓફ હાયરાર્કિકલ સ્ટ્રક્ચર. એવા સ્ટ્રક્ચરને કેવું સ્ટ્રક્ચર કહી શકાય? ભાઈ હાયરાર્કિકલ સ્ટ્રક્ચર કહી શકાય. આગળ વાત કરીએ નેટવર્ક સ્ટ્રક્ચર. નેટવર્ક સ્ટ્રક્ચર તો સિમિલર ટુ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ આર્કિટેક્ચર, ઇચ કમ્પોનન્ટ ઇઝ કનેક્ટેડ ટુ એવરી અધર કમ્પોનન્ટ, હેઝ નેવિગેશન ફ્લેક્સિબિલિટી બટ કેન બી કન્ફ્યુઝિંગ ટુ ધ ટુ યુઝર. શું કહે છે? ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ આર્કિટેક્ચર છે એ અલગ અલગ કમ્પોનન્ટ એ કેવી રીતે કનેક્ટ થાય છે નેટવર્ક સ્ટ્રક્ચર. કે નેટવર્ક સ્ટ્રક્ચરમાં કમ્પોનન્ટ કઈ રીતે કનેક્ટ થઈ અને નેવિગેશન ફ્લેક્સિબલ બનાવે છે. એનું કન્ફ્યુઝન દૂર કરવા માટે તમારે નેટવર્ક સ્ટ્રક્ચર સમજવું. તો તમને એના ઉપરથી આઈડિયા આવે કે ભાઈ આજે કમ્પોનન્ટ જે છે એ કમ્પોનન્ટ વેબ પેજ એ કઈ રીતે અધર કમ્પોનન્ટ સાથે કમ્યુનિકેટ કરે છે, કનેક્ટ થાય છે અને ઇન્ફોર્મેશન્સ તે રિપ્રેઝન્ટ કરે છે. એવા જે સ્ટ્રક્ચર છે એવા સ્ટ્રક્ચરને કેવું સ્ટ્રક્ચર કહી શકે? ભાઈ નેટવર્ક સ્ટ્રક્ચર કહી શકે. કે અલગ અલગ કમ્પોનન્ટ વચ્ચે કેવા ટાઈપ્સના કેવી રીતે કનેક્ટ થાય છે, ફ્લેક્સિબિલિટી સોલ્યુશન્સ કઈ રીતે આપે છે, ઇન્ફોર્મેશન્સ રિપ્રેઝન્ટેડ કઈ રીતે કરે છે નેટવર્કમાં રહી
अथवा मानी लो कि आप कोई इन्फॉर्मेशन सेंड करिए तो ये एप्लिकेशन्स में कई रीते स्टोर थे एप्लिकेशन्स में अथवा एप्लिकेशन्स कोई इन्फॉर्मेशन्स आपे थे तो एने तमे कई रीते डाउनलोड के वॉट एवर करी सको। तो इन्फॉर्मेशन्स ने मेंटेन करवा माटे तमारे ये इन्फॉर्मेशन्स नेटवर्क स्ट्रक्चर्स थ्रू मेंटेन फ्लेक्सिबल जेने कही सको। तो दिस इज द कंसेप्ट ऑफ नेटवर्क। एवं स्ट्रक्चर ने केवु स्ट्रक्चर नेटवर्क बराबर। तो आटला सुधी ख्याल आई गयो छे के वॉट इज आर्किटेक्चरल डिजाइन जेमा लीनियर स्ट्रक्चर कोने कही सकाय, ग्रीड स्ट्रक्चर कोने कही सकाय, हायरार्किकल स्ट्रक्चर कोने कही सकाय अने नेटवर्क स्ट्रक्चर कोने। हवे बात करिए वॉट इज यूएमएल अने यूएमएल मॉडलिंग सीस्टम आर्किटेक्चर शू छे, व्यू ऑफ यूएमएल वॉट इज यूएमएल व्यू ऑफ यूएमएल कोने कही सकते। अपना सब्जेक्ट में लखाय छे तो ऑब्जेक्ट ओरिएंटेड एनालिसिस विथ यूएमएल। तो वॉट इज यूएमएल, यूएमएल शू छे, एवा केवा टाइप्स ना व्यूज आवे छे अलग अलग जेने मॉडलिंग सीस्टम आर्किटेक्चर पण कही सकाय। शू कही सकाय? मॉडलिंग सीस्टम आर्किटेक्चर। तो यूएमएल स्टैंड फॉर यूनिफाइड मॉडलिंग लैंग्वेज। यूएमएल फुल फॉर्म शू? तो यूनिफाइड मॉडलिंग लैंग्वेज एटले के यूएमएल स्टैंड फॉर यूनिफाइड मॉडलिंग लैंग्वेज। ये शू कहे? यूएमएल इज यूनिफाइड मॉडलिंग लैंग्वेज इज स्टैंडर्ड लैंग्वेज फॉर राइटिंग सॉफ्टवेयर ब्लूप्रिंट। शू कहे? यूएमएल लैंग्वेज यूनिफाइड मॉडलिंग लैंग्वेज इज स्टैंडर्ड लैंग्वेज फॉर राइटिंग सॉफ्टवेयर ब्लूप्रिंट। सॉफ्टवेयर नी प्रॉपर्टीज ने दर्शावा माटे ऑल ओवर सॉफ्टवेयर ने तमारे स्टडी करवा माटे समझवा माटे तमे यूएमएल नो यूज करी सको। एटले कहीं के यूएमएल इज अ स्टैंडर्ड लैंग्वेज फॉर अ राइटिंग सॉफ्टवेर ब्लूप्रिंट। सॉफ्टवेर ने एना दरेके दरेक कम्पोनेंट्स तैयार करवा माटे यूएमएल यूज करे छे। एटले क्या? स्टैंडर्ड लैंग्वेज सॉफ्टवेर ब्लूप्रिंट। ब्लूप्रिंट मतलब ऑल ओवर सॉफ्टवेर कम्पोनेंट्स प्रॉपर्टीज ऑब्जेक्ट्स आ दरेके दरेक वस्तु ने राइट एटले लखवा माटे यूएमएल ए स्टैंडर्ड लैंग्वेज। अगर बात करिए द यूएमएल मे बी यूज टू विजुअलाइज स्पेसिफाई कंस्ट्रक्ट एंड डॉक्यूमेंट द आर्टिफैक्ट ऑफ द सॉफ्टवेयर इंटेंसिव सिस्टम। शू कही? द यूएमएल मे बी यूज टू विजुअलाइज स्पेसिफाई कंस्ट्रक्ट एंड डॉक्यूमेंट द आर्टिफैक्ट ऑफ सॉफ्टवेयर इंटेंसिव सिस्टम। के यूएमएल कई कई जगह यूज थाय? तो के यूएमएल नो यूज तमे क्या करी सको? तो के कोई सिस्टम ने तमारे स्पेसिफाइड करवो तो पण तमे करी सको, विजुअलाइज करवो तो पण तमे यूएमएल द्वारा यूज करी सको, कंस्ट्रक्ट करवो कोई डॉक्यूमेंट तो पण तमे क्रिएट करी सको। अन सॉफ्टवेर ने आर्टिफिक्स और इंटेंसिव सिस्टम तैयार करी तो पण तमे आ यूएमएल नो यूज करी सको। एटले के यूएमएल मे बी यूज क्या क्या नो यूज जोवा मळे छे? तो के विजुअलाइज स्पेसिफाई कंस्ट्रक्ट
ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવાનો, આ બધી જગ્યાએ તમે યુએમએલનો યુઝ કરી શકો, યુઝ જોવા મળે, એટલે કે યુઝ ટુ, મેબી યુઝ ટુ, ક્યાં ક્યાં તમે યુઝ કરી શકો, શું યુઝ છે. ફરી એક વાત કહી કે યુએમએલ શું છે, તો યુએમએલ સ્ટેન્ડ ફોર યુનિફાઈડ મોડલિંગ લેંગ્વેજ, ઇઝ અ સ્ટાન્ડર્ડ લેંગ્વેજ ઓફ રાઇટિંગ સોફ્ટવેર બ્લુ પ્રિન્ટ, રાઇટિંગ ઓફ સોફ્ટવેર બ્લુ પ્રિન્ટ. ધ યુએમએલ મે બી યુઝ ટુ વિઝ્યુઅલાઇઝ, સ્પેસિફાઈ, કન્સ્ટ્રક્ટ એન્ડ ડોક્યુમેન્ટ ધ આર્ટિફેક્ટ્સ ઓફ ધ સોફ્ટવેર ઇન્ટેન્સિવ સિસ્ટમ, ધીસ ઇઝ નોન એઝ યુએમએલ. એને શું કહી શકાય, યુએમએલ કહી શકાય, યુનિફાઈડ મોડલિંગ લેંગ્વેજ કહી શકાય. આગળ વાત કરીએ વ્યૂ ઓફ યુએમએલ, તો ચાર ટાઈપ્સના, પાંચ ટાઈપ્સના વ્યૂ છે. એક છે ડિઝાઇન વ્યૂ, ઇમ્પ્લિમેન્ટેશન વ્યૂ, ડેપ્લોયમેન્ટ વ્યૂ, પ્રોસેસ વ્યૂ અને યુઝ કેસ. ફિગર આપેલી, ડિઝાઇન વ્યૂ, ઇમ્પ્લિમેન્ટેશન વ્યૂ, ડેપ્લોયમેન્ટ વ્યૂ અને પ્રોસેસ. ડિઝાઇન વ્યૂ, ઇમ્પ્લિમેન્ટેશન વ્યૂ, ડેપ્લોયમેન્ટ વ્યૂ ને પ્રોસેસ વ્યૂ, અને આ બધાને જે યુઝ કરે છે, ડિઝાઇન કઈ રીતે કરવું, એનો યુઝ કઈ રીતે કરવું, ઇમ્પ્લિમેન્ટેશનનો યુઝ કઈ રીતે, કઈ રીતે યુઝ કરવું, ડેપ્લોયમેન્ટ કઈ રીતે કરવું, એની પ્રોસેસ કઈ રીતે વ્યૂ કરવું, આ બધા યુઝ કેસ વ્યૂમાં તમે એનો યુઝ કરી શકો. તો અલગ અલગ વ્યૂની સમજવાનો છે કે ભાઈ ડિઝાઇન વ્યૂ કોને કહી શકાય, ઇમ્પ્લિમેન્ટેશન વ્યૂ કોને કહી શકાય, ડેવલપમેન્ટ વ્યૂ કોને કહી શકાય, અને પ્રોસેસ વ્યૂ કોને કહી શકાય, અને યુઝ કેસ વ્યૂ કોને કહી શકાય. તો જે ડિઝાઇન વ્યૂ ને, ડિઝાઇન વ્યૂ છે એ શું પ્રોવાઈડ કરે છે, તો એવું પ્રોવાઈડ કરે છે વોકેબ્યુલરી ઓફ ફંક્શનાલિટી, બરાબર, ફંક્શનાલિટી પ્રોવાઈડ કરે છે. કોણ? આ ડિઝાઇન. ઇમ્પ્લિમેન્ટેશન એ શું ડિફાઇન કરે છે, તો કે કન્ફિગ્યુરેશન મેનેજમેન્ટ, સિસ્ટમ એસેમ્બલી, આ ઇમ્પ્લિમેન્ટેશન વ્યૂ ડિફાઇન કરે. પ્રોસેસ વ્યૂ એ પરફોર્મન્સ, સ્કેલેબિલિટી અને આઉટ થ્રુ આઉટ, કે ભાઈ પ્રોસેસ થશે તો કેવા ટાઈપ્સનું પરફોર્મન્સ આપશે, કેવી સ્કેલેબિલિટી પ્રોવાઈડ કરે છે, અને કેવું થ્રુ આઉટપુટ, મીન્સ કે આઉટપુટ કેવું પ્રોવાઈડ. એ જ રીતે ડેપ્લોયમેન્ટ વ્યૂ, સિસ્ટમની ટોપોલોજી શું છે, તમે એને ડિસ્ટ્રીબ્યુશન્સ કઈ રીતે કહી શકશો, ડિલિવરી કઈ રીતે કહી શકો, અને ઇન્સ્ટોલેશન્સ કઈ રીતે કરી શકો. અને યુઝ કેસ વ્યૂ જે છે એ શું રિપ્રેઝેન્ટ કરે છે, બિહેવિયર. શું રિપ્રેઝેન્ટ કરે? બિહેવિયર. જોઈએ કે ભાઈ યુઝ કેસ વ્યૂ એ શું કામ કરે છે. આગળ વાત કરીએ આમ, ડિઝાઇન વ્યૂ, ઇમ્પ્લિમેન્ટેશન વ્યૂ, ડેવલપમેન્ટ, પ્રોસેસ અને આ યુઝ કેસ, એમાંનું આ યુઝ કેસ વ્યૂ શું કામ કરે. તો યુઝ કેસ વ્યૂ ઓફ ધ સિસ્ટમ એન્ડ કમ્પોઝિઝ ધ કેસ, ધ યુઝ કેસ ધેટ ડિસ્ક્રાઇબ ધ બિહેવિયર ઓફ સિસ્ટમ એઝ સીન બાય ઇટ્સ યુઝર એનાલિસ્ટ એન્ડ ટેસ્ટર. This view does not really specify the organization of software system. શું કહે છે? આ જે વ્યૂ છે એ શું ડિસ્ક્રાઇબ કરે છે, તો કે એનું બિહેવિયર. કોનું? કે સિસ્ટમને જોયા પછી એનાલિસ્ટ એ સિસ્ટમને ટેસ્ટિંગ કરે છે, ટેસ્ટિંગ કરે છે, મતલબ એ સિસ્ટમને જુએ છે
કે ભાઈ આ જે ઓર્ગેનાઇઝેશન્સમાં જે આપણે સ્પેસિફાઈ સિસ્ટમ કરી છે એ સિસ્ટમ એ કેવા ટાઈપ્સનું બિહેવિયર આપે છે, એના જે કમ્પોનન્ટ જે છે જે આપણે ડિઝાઇન કર્યા છે એ દરેકે દરેક કમ્પોનન્ટ એ કેવા ટાઈપ્સનું ડિસ્ક્રાઇબ બિહેવિયર ડિસ્ક્રાઇબ એટલે કહ્યું કે ધ સિસ્ટમ એઝ સીન બાય ઇટ્સ એન્ડ યુઝર. દરેકે દરેક યુઝર એને જોવે છે, સીન કરે છે સિસ્ટમને, એ ચાહે એન્ડ યુઝર એનાલિસ્ટ હોય કે ટેસ્ટર કે યુઝર હોય. એ યુઝર એ શું કરે છે કે એનો યુઝ કરીને એનું બિહેવિયર ડિસ્ક્રાઇબ કરે છે કે ભાઈ આ સિસ્ટમ આ રીતે કામ કરે, આ કમ્પોનન્ટ આ કામ કરે, તો જ તમને ખ્યાલ આવે કે પ્રોપર સિસ્ટમ કેવા ટાઈપ્સનું બિહેવિયર આપે. તમે આખી ને આખી સિસ્ટમ ટેસ્ટ કરો, ચેક કરો, તો જ ખ્યાલ આવે. બરાબર, એટલે કે બિહેવિયર ઓફ સિસ્ટમ એઝ સીન બાય ઇટ્સ, એને કોણ જોવે છે, એ બિહેવિયર કોણ જોવે છે, તો કે એન્ડ યુઝર એનાલિસ્ટ એન્ડ ટેસ્ટર, જે સિસ્ટમ એનું બિહેવિયર ડિસ્ક્રાઇબ કરે છે એ બિહેવિયર એન્ડ યુઝર એનાલિસ્ટ અને ટેસ્ટર સીન કરે છે. એવા જે સિસ્ટમ વ્યૂ છે, UML વ્યૂ છે, જે બિહેવિયર ડિસ્ક્રાઇબ કરે છે, એવા વ્યૂને યુઝ કેસ વ્યૂ કહી શકાય. શું કહી શકાય? યુઝ કેસ. સેકન્ડ વાત કરીએ ડિઝાઇન. ડિઝાઇન વ્યૂ શું કામ કરે છે કે ડિઝાઇન વ્યૂ ઓફ સિસ્ટમ ઈ કમ્પોઝિસ ધ ક્લાસીસ ઇન્ટરફેસ એન્ડ કોલેબરેશન્સ ધેટ ફ્રોમ અ વોકેબ્યુલરી ઓફ પ્રોબ્લેમ એન્ડ ઇટ્સ સોલ્યુશન્સ. શું કહ્યું? કે ક્લાસ ઇન્ટરફેસ અને કોલેબરેશન્સ એની કોઈ વોકેબ્યુલરીમાં કોઈ પ્રોબ્લેમ્સ હોય એનું સોલ્યુશન્સ આપ. કે ભાઈ અલગ અલગ ક્લાસ વચ્ચે કોઈ ઇન્ટરફેસ નથી બનતું, જે બનવો જોઈએ. ઓકે, બીજું કે ભાઈ કોલેબરેશન્સ કઈ રીતે કરાવડાવું, એવા કોઈ પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય એનું સોલ્યુશન્સ માટે તમે એક કોમ્પોનન્ટ ડિઝાઇન કરો ત્યારે ખબર એ વોકેબ્યુલરી ઓફ પ્રોબ્લેમ સોલ્યુશન્સ આપે છે. પણ આ ડિઝાઇન્સ એટલે કહ્યું કે સિસ્ટમ ઇઝ કમ્પોઝિસ ઓફ ક્લાસીસ ઇન્ટરફેસ એન્ડ કોલેબરેશન્સ ધેટ ફ્રોમ ધ વોકેબ્યુલરી ઓફ પ્રોબ્લેમ્સ એન્ડ ઇટ સોલ્યુશન. કે માની લો કોઈ ક્લાસમાં પ્રોબ્લેમ્સ આવે તો એનું ડિઝાઇન્સ કઈ રીતે, કોઈ ઇન્ટરફેસ પ્રોબ્લેમ છે તો એ પ્રમાણેનું કઈ રીતે ડિઝાઇન, કોલેબરેશન્સ પ્રોબ્લેમ છે તો એનું ડિઝાઇન્સ કઈ રીતે, આ પ્રોબ્લેમનું જે સોલ્યુશન્સ આપે છે ઇટ્સ સોલ્યુશન, ધીસ ઇઝ નોન એઝ ડિઝાઇન વ્યૂ. એને શું કહી શકાય? ડિઝાઇન વ્યૂ કહી શકાય. ધીસ વ્યૂ પ્રાઇમરી સપોર્ટ્સ ધ ફંક્શનલ રિક્વાયરમેન્ટ ઓફ સિસ્ટમ, મીનિંગ ધેટ સર્વિસીસ ધ સિસ્ટમ શુડ પ્રોવાઈડ ટુ ઇટ્સ એન્ડ યુઝર. શું કહ્યું? કે પ્રાઇમરી વ્યૂ સપોર્ટ કઈ રીતે ફંક્શનલ, તો કે એની ફંક્શનલ રિક્વાયરમેન્ટ ઓફ સિસ્ટમ જે છે કે સર્વિસીસ સિસ્ટમ યુઝરને કઈ રીતે પ્રોવાઈડ કરે છે. તમે કોઈ યુઝરને કેવા ટાઈપ્સની સર્વિસીસ સિસ્ટમની પ્રોવાઈડ કરો છો અને એ સિસ્ટમ સર્વિસીસ એની ફંક્શનલ રિક્વાયરમેન્ટ પ્રમાણે પ્રાઇમરીલી સપોર્ટ કરે છે. ધીસ ઇઝ ધ કન્સેપ્ટ ઓફ ડિઝાઇન. એને શું કહી શકે? ડિઝાઇન વ્યૂ કહી શકે કે ભાઈ જે ક્લાસીસ છે, ઇન્ટરફેસ છે, કોલેબરેશન છે, આ બધાનું પ્રોબ્લેમ ઓફ ઇટ સોલ્યુશન, ધીસ ઇઝ નોન એઝ
ડિઝાઇન વ્યૂ કહી શકાય, પણ એ કેવા ટાઈપ્સના પ્રોબ્લેમ્સ એન્ડ સોલ્યુશન્સ આપે છે? તો કે ફંક્શનલ રિક્વાયરમેન્ટ પ્રમાણે જે સિસ્ટમ તૈયાર થઈ છે એ સિસ્ટમ કેવા ટાઈપ્સની યુઝરને સર્વિસીસ પ્રોવાઈડ કરે છે, અને એ સર્વિસીસ એ પ્રાઇમરી વ્યૂ તરીકે કેવી રીતે સપોર્ટ કરે છે સિસ્ટમ. ધીસ ઇઝ ધ કન્સેપ્ટ ઓફ ડિઝાઇન વ્યૂ. એને શું કહી શકાય? ડિઝાઇન વ્યૂ કહી શકાય. આગળ વાત કરીએ પ્રોસેસ વ્યૂ. પ્રોસેસ તો પ્રોસેસ વ્યૂ ઓફ સિસ્ટમ એન્ડ કમ્પોઝિસ ધ થ્રેડ એન્ડ પ્રોસેસિસ ધેટ ફ્રોમ ધ સિસ્ટમ કોન્કરન્સી એન્ડ સિંક્રોનાઇઝેશન મિકેનિઝમ. ધ વ્યૂઝ પ્રાઇમરલી એડ્રેસ ઇઝ ધ પરફોર્મન્સ સ્કેલેબિલિટી એન્ડ થ્રુ આઉટપુટ ઓફ સિસ્ટમ. તો કે પ્રોસેસ વ્યૂ એ શું કામ કરે છે? કે થ્રેડ્સ પ્રોસેસ સિસ્ટમિક સિંક્રોનાઇઝેશન એન્ડ કોન્કરન્સ. આ જ્યારે કમ્પોઝાઇઝ કરે છે પ્રોસેસ ત્યારે ભાઈ કેવા ટાઈપ શું રિઝલ્ટ આપે છે? તો એમાં વાત કરી કે ભાઈ સિસ્ટમ પરફોર્મન્સ કેવી આપે છે, આઉટપુટ સિસ્ટમ કેવું આપે છે, સ્કેલેબિલિટી કેવી આપે છે. પણ ક્યારે? જ્યારે કોન્કરન્સી સિંક્રોનાઇઝેશન થ્રેડ આ એન કમ્પોઝ થાય ત્યારે. એક એક્ઝામ્પલ આપું કોન્કરન્સી, કે મલ્ટિપલ યુઝર એક્સેસ એટ અ ટાઈમ, એક જ ટાઈમ ઉપર મલ્ટિપલ યુઝર એક્સેસ કરે પર્ટિક્યુલર સિસ્ટમને, તો એ ટાઈમે કોન્કરન્સી એને કહી શકાય. તો એ ટાઈમે થ્રેડ પ્રોસેસ કેવી છે, સિંક્રોનાઇઝેશન કેવું છે, કોન્કરન્સી સિસ્ટમની કેવી છે, એના પ્રાઇમરી એડ્રેસ ઉપર એ સિસ્ટમ એનું પરફોર્મન્સ કેવું આપે છે, સ્કેલેબિલિટી કેવી આપે છે, અને આઉટપુટ સિસ્ટમ કેવું આપે. તો ધીસ ઇઝ ધ કન્સેપ્ટ ઓફ પ્રોસેસ વ્યૂ. એ જે પ્રોસેસ કરે છે એવા વ્યૂને પ્રોસેસ વ્યૂ કહી શકાય, કે કેવા ટાઈપ્સના મિકેનિઝમ્સમાં કેવા ટાઈપ્સની પ્રોસેસ કરે છે અને કેવું રિઝલ્ટ આપે છે. એટલે જ વાત કરી કે કન્કરન્સી એન્ડ સિંક્રોનાઇઝેશન મિકેનિઝમ, થ્રેડ પ્રોસેસ મિકેનિઝમ. ત્યારે એ કેવા ટાઈપ્સનું સિસ્ટમ પ્રાઇમરી એડ્રેસ આપે છે, પરફોર્મન્સ સ્કેલેબિલિટી એન્ડ થ્રુ આઉટપુટ ઓફ સિસ્ટમ. તો ધીસ ઇઝ ધ કન્સેપ્ટ ઓફ પ્રોસેસ. એવા કન્સેપ્ટને શું કહી શકાય? પ્રોસેસ વ્યૂ કહી શકાય. શું કહી શકાય? પ્રોસેસ વ્યૂ. ધેન બીજું જે છે ઇમ્પ્લિમેન્ટેશન્સ. કયો ઇમ્પ્લિમેન્ટેશન્સ એ શું કામ કરે? તો ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ધ સિસ્ટમ એન્ડ કમ્પોઝ ધ કમ્પોનન્ટ એન્ડ ફાઇલ that are used to assemble and release of physical system. તો ફિઝિકલ સિસ્ટમને રિલીઝ કરે છે જે કમ્પોનન્ટ યુઝ કર્યા છે ફિઝિકલ સિસ્ટમ, એ ફિઝિકલ સિસ્ટમને રિલીઝ કરવાનું કામ કરે છે. પણ આ ઇમ્પ્લિમેન્ટેશન્સ, એટલે કે ઇમ્પ્લિમેન્ટેશન વ્યૂ is the system and composes of the component and file that are used to assemble and release the physical system. કે જે files અને components જે use થયા છે physical system, એ physical system ને release કરે છે. કોણ? આ implementations. બરાબર, એટલે લખ્યું કે of system and compose the component and file that are used to assembly and release of the system, physical system. Then the view of primarily addressing the configurations management of the system release made up somewhat independent component and file that can be assembled in various way
to produce the running system. કે જે આ વ્યૂ છે એ પ્રાઇમરી એડ્રેસિંગ કન્ફિગર કઈ રીતે કરે છે, સિસ્ટમ રિલીઝ કઈ રીતે કરે છે, એના અંદર ઇન્ડિપેન્ડન્ટ કમ્પોનન્ટ અથવા કોઈ ફાઇલ્સ એ એક્ઝિક્યુટ કઈ રીતે થાય છે, કન્ફિગરેશન્સ કઈ રીતે થાય છે, એ બધું જ આ તમે ઇમ્પ્લિમેન્ટેશન્સ વ્યૂમાં જોઈશ. કે ઇમ્પ્લિમેન્ટેશન્સ વ્યૂ જે છે એ ફિઝિકલ સિસ્ટમ છે એને કઈ રીતે રિલેસ કરે છે. તો જે કન્ફિગરેશન્સ મેનેજમેન્ટ છે, જે ઇન્ડિપેન્ડન્ટ કમ્પોનન્ટ અને ફાઇલ જે છે, એ ફાઇલ રનિંગ સિસ્ટમમાં ઇન્ડિપેન્ડન્ટલી કઈ રીતે કન્ફિગરેશન્સ થાય છે અને રિલીઝ થાય છે પ્રાઇમરી એડ્રેસિંગ. બરાબર, તો એવા જે કન્સેપ્ટ છે એને ઇમ્પ્લિમેન્ટેશન્સ વ્યૂ કહી શકાય. શું કહી શકાય? ઇમ્પ્લિમેન્ટેશન્સ વ્યૂ કહી શકાય. ધેન ડેપ્લોયમેન્ટ વ્યૂ લાસ્ટ છે. ડેપ્લોયમેન્ટ વ્યૂ, ધ ડેપ્લોયમેન્ટ વ્યૂ ઓફ સિસ્ટમ એન્ડ કમ્પોઝિસ ધ નોડ દેટ ફ્રોમ ધ સિસ્ટમ હાર્ડવેર ટોપોલોજી ઓન ધ સિસ્ટમ એક્ઝિક્યુટ. શું કરે છે? કે જે હાર્ડવેર ટોપોલોજી છે જે સિસ્ટમની એને એક્ઝિક્યુટ કરે છે. કોણ? આ ડેપ્લોયમેન્ટ. એટલે કે એન કમ્પોઝિસ ધ નોડ ફ્રોમ સિસ્ટમ હાર્ડવેર ટોપોલોજી ઓન વિચ સિસ્ટમ એક્ઝિક્યુટ. જે હાર્ડવેર ટોપોલોજી છે એને સિસ્ટમ એક્ઝિક્યુટ કરે છે. એવા વ્યૂને ડેપ્લોયમેન્ટ વ્યૂ કહી શકાય. શું કહી શકાય? ડેપ્લોયમેન્ટ. આગળ વાત કરી ધ વ્યૂ ઓફ પ્રાઇમરી એડ્રેસિંગ ધ ડિસ્ટ્રીબ્યુશન્સ. એ પ્રાઇમરી એડ્રેસિંગ પર કેવું કામ કરે? ડિસ્ટ્રીબ્યુશન્સ ડિલિવરી એન્ડ ઇન્સ્ટોલેશન્સ ઓફ ધ પાર્ટ ધેટ મેક ફિઝિકલ સિસ્ટમ. ફિઝિકલ સિસ્ટમમાં ના ઇન્સ્ટોલેશન્સ ડિલિવરી એન્ડ ડિસ્ટ્રીબ્યુશન્સ એ ફિઝિકલ સિસ્ટમમાં પ્રાઇમરી એડ્રેસિંગ પર કામ કરે. એવા જે વ્યૂ છે એવા વ્યૂને ડેપ્લોયમેન્ટ વ્યૂ કહી શકાય. ડેપ્લોયમેન્ટ વ્યૂ ઇઝ ધ એનકમ્પોઝિસ ધ નોડ ફ્રોમ સિસ્ટમ હાર્ડવેર ટોપોલોજી ઇન વિચ સિસ્ટમ એક્ઝિક્યુટ. કે હાર્ડવેર ટોપોલોજી છે એને સિસ્ટમ કઈ રીતે એક્ઝિક્યુટ કરે છે, અને એ જે છે ડેવલપમેન્ટ વ્યૂ એ ફિઝિકલ સિસ્ટમમાં ઇન્ફોર્મેશનનું ડિસ્ટ્રીબ્યુશન્સ કઈ રીતે કરે છે, એ સિસ્ટમમાં ફિઝિકલ સિસ્ટમમાં ઇન્સ્ટોલેશન્સ કઈ રીતે કરે છે, ડિલિવરી કઈ રીતે કરે છે ઇન્ફોર્મેશન્સ, આ બધું જ રિપ્રેઝન્ટ આ ડેપ્લોયમેન્ટ વ્યૂ કરે છે. એને શું કહી શકાય? તો ડેપ્લોયમેન્ટ વ્યૂ કહી શકાય. બરાબર, તો UML કોને કહી શકાય અને વ્યૂ ઓફ UML કોને કહી શકાય? બરાબર, આમાં કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે પૂછી શકો છો કે ભાઈ UML ફરીથી શોર્ટમાં કહી દઉં કે UML સ્ટેન્ડ ફોર યુનિફાઈડ મોડલિંગ ટેકનિક્સ, સો અથવા યુનિફાઈડ મોડલિંગ લેંગ્વેજ. UML સ્ટેન્ડ ફોર યુનિફાઈડ મોડલિંગ લેંગ્વેજ. એ શું કામ કરે છે? ઇટ ઇઝ સ્ટાન્ડર્ડ લેંગ્વેજ ઓફ રાઇટિંગ સોફ્ટવેર બ્લુપ્રિન્ટ. સોફ્ટવેર બ્લુપ્રિન્ટ એક એવા ટાઈપની સ્ટાન્ડર્ડ લેંગ્વેજ છે કે જે સોફ્ટવેર બ્લુપ્રિન્ટ રાઇટ કરવા માટે યુઝ. અને UML મે બી યુઝ. UML નો યુઝ ક્યાં થાય છે? કે કોઈ વિઝ્યુઅલાઇઝ, સ્પેસિફાઈ કરવા, સ્પષ્ટીકરણ કરવા માટે, જોવા માટે, કન્સ્ટ્રક્ટિંગ કરવા માટે, અને ડોક્યુમેન્ટ આર્ટિફેક્ટ સિસ્ટમનું બનાવવું UML નું યુઝ થાય છે. જેમાં 5 ટાઈપ્સના વ્યૂ છે. ડિઝાઇન વ્યૂ, યુઝ કેસ વ્યૂ, ઇમ્પ્લિમેન્ટેશન્સ વ્યૂ, ડેપ્લોયમેન્ટ વ્યૂ, ધેન પ્રોસેસ. બરાબર,
દરેકે દરેક જીવ શું કામ કરે છે? તો આપણે વાત કરી કે જે યુઝ કેસ વ્યૂ છે એ ફંક્શનાલિટી વોકેબ્યુલરી બરાબર એ રિપ્રેઝન્ટ કરે છે. યુઝ કેસ વ્યૂ તો કે એના બિહેવિયરને ડિસ્ક્રાઇબ કરે છે. ડિઝાઇન વ્યૂ છે તો ઇન્ટરફેસ ક્લાસીસ અને કોલોબ્રેશન્સ પ્રોબ્લેમ ઇટ સોલ્યુશન્સનું કામ કે જે રિક્વાયરમેન્ટ પ્રમાણે સિસ્ટમ એન્ડ યુઝર કઈ રીતે સર્વિસીસ પ્રોવાઈડ થાય એનું કામ ડિઝાઇન. પ્રોસેસ વ્યૂની વાત કરી તો પ્રોસેસ વ્યૂ એ થ્રેડ કરન્સી એન્ડ સિંક્રોનાઇઝેશન મિકેનિઝમ એ કઈ રીતે એન્ડ કમ્પોઝિસ કરી અને પરફોર્મન્સ સ્કેલેબિલિટી અને આઉટપુટ સિસ્ટમ આપે છે. એ જ રીતે ઇમ્પ્લિમેન્ટેશન્સ માટે કમ્પોનન્ટ કે ફાઇલ્સને ફિઝિકલ સિસ્ટમ્સ કઈ રીતે રિલીઝ કરે છે. અને એ જ રીતે આપણે ડેપ્લોયમેન્ટ વ્યૂની વાત કરી કે ભાઈ ડેપ્લોયમેન્ટ વ્યૂ જે છે એ નોડ્સને હાર્ડવેર ટોપોલોજી એ સિસ્ટમ કઈ રીતે એક્ઝિક્યુટ કરે છે કે જેમાં ડિસ્ટ્રીબ્યુશન્સ ડિલિવરી અને ઇન્સ્ટોલેશન્સ ફિઝિકલ સિસ્ટમ કઈ રીતે કરે છે. બરાબર, તો આજે બે પોઈન્ટ ચલાયા. એક વોટ ઇઝ UML, એક્સપ્લેન વ્યૂ ઓફ UML, બરાબર, અને બીજું ચલાવ્યું આર્કિટેક્ચરલ ડિઝાઇન. બરાબર, તો આર્કિટેક્ચરલ ડિઝાઇન અને વોટ ઇઝ UMLમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે પૂછી શકો છો. બરાબર, ફરીવાર આર્કિટેક્ચરલ ડિઝાઇન્સને શોર્ટમાં કહી દઉં કે આર્કિટેક્ચરલ ડિઝાઇન્સ એ એની ડેફિનેશન્સ ઉપર ફોકસ રાખે છે, ધ્યાન રાખે કે જે ટાઈપ્સની ડેફિનેશન એ પ્રમાણેનું એનું હાઇપર સ્ટ્રક્ચર હાઇપર મીડિયા સ્ટ્રક્ચરથી પ્રેઝન્ટ થાય કે વેબ એપ્લિકેશન્સ એ કેવા ટાઈપ્સની ડિઝાઇન પેટર્ન કન્સ્ટ્રક્ટિવ ટેમ્પલેટ જે સ્ટ્રક્ચર્સ બનાવે છે એવા સ્ટ્રક્ચરને આર્કિટેક્ચરલ ડિઝાઇન કહી શકે કે જેમાં ચાર ટાઈપ્સના સ્ટ્રક્ચર યુઝ થતા લિનિયર સ્ટ્રક્ચર, ગ્રીડ સ્ટ્રક્ચર, હાયરાર્કિકલ સ્ટ્રક્ચર અને નેટવર્ક સ્ટ્રક્ચર. બરાબર, તો આર્કિટેક્ચરલ ડિઝાઇન અને UMLમાં કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે અથવા કોઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. હવે થોડી એસાઇનમેન્ટની વાત કરીએ તો અસાઇનમેન્ટમાં બે ક્વેશ્ચન્સ તમે એડ કરી દેજો જે હું અહીંયા લખું છું. એક્સપ્લેન ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ એનાલિસિસ એન્ડ ડિઝાઇન ઇન બ્રીફ. એક્સપ્લેન ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ એનાલિસિસ એન્ડ ઓરિએન્ટેડ ડિઝાઇન ઇન બ્રીફ. બીજો ક્વેશ્ચન છે એક્સપ્લેન ડિઝાઇન ડિઝાઇન ઇશ્યુ ઇન બ્રીફ. એક આ ક્વેશ્ચન. થર્ડ ક્વેશ્ચન છે એક્સપ્લેન ડિઝાઇન આર્કિટેક્ચરલ ડિઝાઇન એક્સપ્લેન આર્કિટેક્ચરલ ડિઝાઇન ઇન બ્રીફ. બરાબર, અને ચોથો ક્વેશ્ચન છે વોટ ઇઝ જે આજે ચલાય UML એક્સપ્લેન વ્યૂ ઓફ યુ વ્યૂ ઓફ યુ. બરાબર, તો આ ચાર ક્વેશ્ચન્સ છે જે તમારે લખવાના છે એસાઇનમેન્ટ તરીકે. બરાબર, કયા ફરીથી એક વાર બોલી દઉં, એક્સપ્લેન ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ એનાલિસિસ એન્ડ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ ડિઝાઇન ઇન બ્રીફ. પેલું હતું OOD. બરાબર, બીજો ક્વેશ્ચન્સ હતો એક્સપ્લેન ડિઝાઇન ઇશ્યુ ઇન બ્રીફ. સેકન્ડ થર્ડ ક્વેશ્ચન છે એક્સપ્લેન આર્કિટેક્ચરલ ડિઝાઇન ઇન બ્રીફ અને ચોથો ક્વેશ્ચન છે વોટ ઇઝ UML એક્સપ્લેન વ્યૂ ઓફ UML. બરાબર, તો સાથે સાથે તમે અસાઇનમેન્ટ લખતા રહેજો કે જેથી તમને
પાછળથી કોઈ તકલીફ ના પડે, બરાબર? તો અસાઇનમેન્ટના ક્વેશ્ચન્સ તમે લખી શકો છો, બરાબર? અને અસાઇનમેન્ટ સબમિટ કરવાનું રહેશે જ્યારે ડેટ આપું ત્યારે, બરાબર? તો આજ આટલા સુધી રાખીએ. બે પોઈન્ટ જોયા, ફરી કહી દઉં, આર્કિટેક્ચરલ ડિઝાઇન, વોટ ઇઝ યુએમએલ, ને આ બે પોઈન્ટ આપણે જોયા. એમાં કોઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો ને એસાઇનમેન્ટ લખતા રહો, બરાબર? તો આટલા સુધી રાખીએ. થેન્ક યુ.